नमस्कार, सिटी न्यूज में आपनो स्वागत है। सर्वप्रथम जो आजना मुख्य समाचार। भरूच जीएडीसी में आवेल नर्मदा पैकेजिंग प्लास्टिक कंपनी में भीषण आग, आशरे 8 कलाक करता वधु समय बाद आग काबू में आवी। अंकलेश्वर की ईएसआईसी हॉस्पिटल में 2 आईसीयू वॉर्ड उद्घाटन करायु। कामदार राज्य वीमा निगम की हॉस्पिटल में 2 अद्यतन आईसीयू वॉर्ड ने खुल्लो मुकायो। ईएसआईसी जोनल मेडिकल कमिश्नर डॉक्टर सीसी खाखा हस्ते उद्घाटन करायु। भरूच अंकलेश्वर में वसता महाराष्ट्रीयन समाज द्वारा गुड़ी पड़वा की श्रद्धाभेर उजवणी कराई। महाराष्ट्रीयन महिलाओं द्वारा परंपरागत रीते गुड़ी बनावी पूजा अर्चना करी। महिलाओं घर आंगणे चूल्हा पर परंपरागत रीते पूरणपोळी बनावी। अंकलेश्वर की एशियन पेंट कंपनी नवा प्लांट माटे स्टोर करेल रूपया 17.56 लाख ना सामान की चोरी। तस्करों ग्लेनमार्क कंपनी सामे प्लॉट में केबल ड्रम लोड माउंट की चोरी करी गया। गार्ड द्वारा कंपनी मैनेजर ने जाण कराता स्थल तपास करी जीआईडीसी पुलिस मथके फरियाद नोंधावी। भरूच जीआईडीसी में आई नर्मदा प्लास्टिक कंपनी में आज सवेरे 7 वगैरह समय में भीषण आग भभूकी उठी थी। बपोरे 4 वगैया सुधी आग काबू में आई थी, जो कि आ लखाई है तरह 5 वगैया सुधी धुमाड़ा जणाई रहा था। ताड़पत्री और प्लास्टिक बनावती वेचाण करती कंपनी की भीषण आगे जीआईडीसी और आजूबाजू की सोसायटीओं में अफरातफरी फैलावी दीधी थी। आग ने काबू में लेवाना 8 कलाक बाद हजी पानी मारो चलावी आग ने ठारवा कामगिरी चालू है। भरूच जिला कलेक्टर पुलिस वड़ा सहित उच्च अमलदारों घटनास्थले दौड़ी आया था। भरूच जीआईडीसी उद्योगनगर में आई नर्मदा पैकेजिंग इंडस्ट्रीज में सवेरे 7 कलाके एकाएक भीषण आग भभूकी उठी थी। ताड़पत्री और प्लास्टिक बनावती कंपनी वेचाण करता यूनिट में लगेली आगे विकराल स्वरूप धारण करता समग्र जिला वहीवटतंत्र ने दौड़त कर दीदू। प्लास्टिक टनबद्ध जत्था ने कारण जोजोता में समग्र फेक्टरी और यूनिट भड़के बढ़वा लग्यूत। वहीवटतंत्र पोलिस जीपीसीबी इंडस्ट्रीयल सेफ्टी एंड हेल्थ विभाग साथ जिलाभर फायर टेन्डरो अवर जवर थी विस्तार में भयनो माहौल फैलायो हतो। काला धुमाड़ा साथ आग ने विकराल ज्वाड़ाओ 12 किलोमीटर की त्रिज्या में आकाश में दूर दूर सुधी देखाता एक समय परिस्थिति वणसी थी। भरूच जिला कलेक्टर तुषार सुमेरा, एसपी डॉक्टर लीना पाटिल तेमज अन्य काफलो स्थल पर दौड़ी आया था। आजूबाजू की कंपनी और फेक्टरीओ तेमज रहीशों की सलामती ने कारण दूर खसेड़वामां आव्या हता अने फायर फाइटरोए पानी मारो चलावानु शुरू कर्यु हतु। बपोरे 5 वगे कलाकों की जहमत बाद आग काबू में आई थी, जो कि त्यारबाद पर सतत पानी मारो चलावी कूलिंग कामगिरी कार्यरत रही थी। आग संपूर्ण काबू में आया बाद घटना अंगे वधु विगतो बहार आवी शकशे। गुलाव भरूच जीआईडीसी खाते सवेरे 7 कलाके नर्मदा पैकेजिंग प्लास्टिक कंपनी में आग लगवा बनाव बनो तो जेना पगले भरूच नगरपालिका फायर सर्विस ने कॉल मरता तात्कालिक स्टाफ साथ रवाना थे। जेना पगले आगन विकराल स्वरूप हो भरूच एडमिनिस्ट्रेशन कचेरी ने जाण करती, जेना पगले तमाम स्टाफ अँ घटनास्थले हाजर होने संपूर्ण आजूबाजू की जितनी फायर सर्विस हो तो ने तमाम ने जाण करता 18-20 जेटली गाड़ियों घटनास्थले आ परिस्थिति ने कंट्रोल कर मदद करेल है। आप जो सको तम हाल में आग जो प्रमाण हजू चाली रही है तेने कंट्रोल करम फायर फाइटरों महामेहनत काम कर रहा है। आग लगवा कोई कारण हज जा। अंकलेश्वर जीआईडीसी में कामदार राज्य वीमा निगम की ईएसआईसी हॉस्पिटल खाते ईएसआईसी अमदावाद जोनल मेडिकल कमिश्नर हस्ते अद्यतन सुविधा सभर 2 आईसीयू वॉर्ड उद्घाटन करायुत, जेमा ईएसआईसी हॉस्पिटल सुप्रिंटेंडेंट सहित तबीबों उपस्थित रहा था। अंकलेश्वर जीआईडीसी में ईएसआईसी हॉस्पिटल खाते गुजरात सहित 5 राज्य अमदावाद जोनल मेडिकल कमिश्नर डॉक्टर सीसी खाखाए मुलाकात लीधी थी और हॉस्पिटल तमाम विभागन निरीक्षण करूत। आ साथ आ हॉस्पिटल में कामदारों माटे सुविधासभर मेडिकल आईसीयू और पोस्ट सर्जिकल आईसीयू वॉर्ड निर्माण करवामां आव्युं छे, जेनुं जोनल मेडिकल कमिश्नर डॉक्टर सीसी खाखाना हस्ते उद्घाटन करायुं हतुं। आ आईसीयू वॉर्ड प्रारंभ थता कामदारों ने अन्य खानगी हॉस्पिटल आईसीयू वॉर्ड में खसेड़वानी जरूरत नहीं पड़े तेमज कामदारों ने हॉस्पिटल में ज आईसीयू सारवार मळी रहे ते माटेनी सुविधानो आजरोजथी प्रारंभ करायो छे। आ प्रसंगे अंकलेश्वर ईएसआईसी हॉस्पिटल सुप्रिंटेन्डंट डॉक्टर अवधेश कांत, डॉक्टर प्रमोद पानीकर सहित तबीबों नर्सिंग स्टाफ हाजिर रहा था। अब क्या नए बदलाव हुए हैं हमारे कर्मचारी राज्य बीमा निगम में कि पूरे भारत क्षेत्र को 5 अलग अलग जोन में बांट दिया गया है। तो हमारा ये जोन पड़ता है पश्चिमी जोन, ये जिसको हम वेस्ट जोन बोलते हैं, और इसमें ये 5 राज्य आते हैं जिसमें गुजरात, राजस्थान, मध्य प्रदेश, महाराष्ट्र और गोवा। तो उसी संदर्भ में आज हमारे डॉक्टर साहब के रिक्वेस्ट पे हम आज आए हैं। एक इंस्पेक्शन विज़िट भी है और दूसरा हमारी ये जो सुविधाएं जो हम बढ़ाना मांग रहे हैं अपने लाभार्थियों के लिए, उसमें हमारा ये मेडिकल आईसीयू, सर्जिकल आईसीयू और नियोनेटल आईसीयू आज हमने जो खोला तो 100 बेड के अनुपात में हमने 10%
ये विशेष प्रावधान किया है, ये आईसीयू की जो फैसिलिटी हम देना मांग रहे हैं अपने लाभार्थियों को। और अब ये फैसिलिटीज़ हम कोशिश कर रहे हैं कि हमारी जो मैन पावर की कमी है उसको भी सुधारें, और साथ साथ हम ये अब इन फैसिलिटीज़ के लिए अब हम रेफ़र नहीं करेंगे और अपने यहाँ ही ये चिकित्सा मुहैया कराएंगे। अंकलेश्वर में वर्षोथी वसवाट करता महाराष्ट्रीयन समाज द्वारा गुड़ी पर्व की श्रद्धापेर उजवनी कराई थी। महाराष्ट्रीयन महिलाओं द्वारा परंपरागत रीते गुड़ी बनाई पूजा अर्चना कराई थी। चैत्र सुद एकम ए मराठी समाज नववर्ष प्रथम दिवस है। ए पाछळ एवी दंतकथा प्रचलित है कि प्रभु श्री रामचंद्र 14 वर्ष वनवास भोगवी लंकापति रावण नो वध करी विजय थी जे दिवसे अयोध्या पाछा फरिया ते दिवस चैत्र सुद एकम थी। अयोध्या नगरी लोकोए घेर घेर गुड़ी तोरणों उभा करीने भगवान श्री रामना पाछा फरवा आनंद व्यक्त कर्यो हतो। ते संदर्भे गुड़ी पड़वा आ त्यौहार दर वर्षे उजवामां आवे छे। गुड़ी उभी करता पहला लाकड़ी ने तेल लगाविने तेने चोखा पानी थी धोई लेवामां आवे छे। तेने हळदर कंकु चढ़ावामां आवे छे। गुड़ी माते पित्तळनो के चांदीनो लोटो, कड़वा लीमड़ानी डाळी, हायडा नानू कापड़, साल फूलनो हार वगैरे सामग्री लेवामां आवे छे। लाकड़ीना छेड़े नाना रंगीन कपड़ाने फीट बांधीने तेना पर लोटो ऊंधो मूकवामां आवे छे। आ ऊंधा लगावेला लोटामां कड़वा लीमड़ानी डाळी लगावी हायडानो हार पहेरावामां आवे छे। लाकड़ी पर साड़ी जे रीते पहेराय ते रीते लाकड़ीने साड़ी पहेरावाय छे। घरना आगळना भागमां रस्ता परथी सरळताथी जोई शकाय ते रीते गुड़ीने बांधवामां आवे छे। आ गुड़ीने भगवान श्रीरामना स्वागत माटे शुभ ध्वजना प्रतीकरूप गणवामां आवे छे। गुड़ी ऊभी कर्या पछी तेना पर हळदर कंकु चढ़ावामां आवे छे। घरना प्रवेश द्वार पर आंबानी डाळी अने तोरण लगावामां आवे छे। नवा वर्षना पंचांगनी पूजा पण करवामां आवे छे। त्यारे अंकलेश्वरने कर्मभूमि तरीके अपनावी अंकलेश्वरमां वसता महाराष्ट्रीयन समुदाय द्वारा गुड़ी पड़वानी धामधूमपूर्वक उजवणी कराई हती। हिंदू नव वर्ष माटे तेमज मराठी समाजनो नव वर्षनो प्रारंभ आजथी थता नवा वर्षनी उजवणी धामधूमपूर्वक कराई हती। अंकलेश्वरमां वर्षोथी वसवाट करता अंदाजित 10,000થી વધુ મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા સવારે ઘર આગળ ગુડી બનાવી તેનું વિધિવત ઘરની ગૃહિણીઓએ પૂજન અર્ચન કર્યું હતું અને પરિવારની મંગલ કામના સાથે સાથે લોકો તંદુરસ્ત બને તેવી પ્રાર્થના પણ કરી હતી અને ચૈત્ર માસના પ્રથમ દિવસ સાથે નવ વર્ષની ઉજવણી કરીને નવા વર્ષને પ્રારંભ કરતા ગૃહિણીઓ દ્વારા પરંપરાગત રીતે ચૂલા પર ઘર આગળ ઊંધા માટલા જેવા તવા પર પૂરણપોળી બનાવી પરંપરાગત ઉજવણી કરી હતી। हम सांगोला तालुका सोलापुर डिस्ट्रिक्ट के हम महाराष्ट्र है महाराष्ट्रियन। यहाँ वर्षों से 30-35 साल से हम यहाँ ही है, लेकिन हमारा उधर का न्यू ईयर हम यहाँ गुजरात में भी मनाते हैं, धूमधाम से मनाते हैं। हम लोग गुड़ी उभारते और गुड़ी में वो वास की लकड़ी लेते, वो न्यू लकड़ी लाते और उसमें साड़ी, फिर साखर का हार, गुलाब फूल और लिमड़ा का पत्ता, आम का पत्ता, उसमें लोटा रखते तांबा का, चांदी का और शक्कर का हार डालते और प्रसाद में बनाते लिमड़ा का फूल, जीरा, मिरी, गुड़। वो प्रसाद आज हम निरोगी रहने के लिए और खुशी खुशी शुभ खुशी खुशी मनाने के लिए हम आज न्यू ईयर मनाते। प्रभु रामचंद्र जब वनवास करके आ गए थे तब सब ने खुशी से ये गुड़ी घर घर उभा करके नवा ईयर शुरू किया था। अंकलेश्वर जेडीसी में एशियन पेंट्स कंपनी नवा प्लांट माटे ग्लेनमार्क कंपनी सामे आवेल प्लॉट में स्टोर करेल रुपया 17.56 लाख ना केबल ना ड्रम अने लोड माउंट बॉक्स नी चोरी करी तस्करों फरार थी जता जीआईडीसी पुलिसे तपास हाथ धरी छे। पुलिस सूत्रे माहिती मुजब अंकलेश्वर जीआईडीसी में आवेल एशियन पेंट कंपनी की बाजू में हाल नवी कंपनी की कामगिरी चाली रही है, जेना माटे जरूरी इंडस्ट्रियल इक्विपमेंट माटे नजीक में आवेल ग्लेनमार्क कंपनी सामेनो प्लॉट भरे राखी त्यां जरूरी सरसामान मुकवामां आव्यो हतो। जे स्थळ परथी गत तारीख 26 मार्च थी 18 मार्च दरमियान तस्करों रुपया 17.56 लाख ना बारनंग केबल ड्रम अने बॉक्स लोड माउंट तेमज अन्य सरसामानी चोरी करी फरार थई गया था। तस्करों ड्रम मांथी केबल काढ़ी ड्रम झाड़ियों में नाखी फरार थई गया था। जे अंगे कंपनीना सिक्योरिटी गार्ड पुरुषोत्तम भाई ने जाण थता तेओए कंपनीना मैनेजर कमल जोशी ने जाण करता तेओ स्थळ पर दौड़ी आव्या हता अने स्थळ तपास कर्या बाद आ अंगे अंकलेश्वर जीआईडीसी पुलिस मथके फरियाद नोंधावता पुलिसे रुपया 17.56 हज़ार उपरांतना सामानी चोरीनो गुनो नोंधी वधु तपास हाथ धरी। भरूच में वसता मराठी समाज द्वारा भगवान श्री रामना स्वागतना पर्व गुड़ी पड़वानी धामधूमपूर्वक उजवणी कराई हती। दर वर्षे चैत्र सुद पड़वाना दिवसे गुड़ी पड़वानो त्यौहार हिंदुओना नवा वर्षनी शुरुआतनी उजवणी माटे करवामां आवे छे। એવું માનવામાં આવે છે કે આ દિવસે બ્રહ્માજીએ બ્રહ્માંડની રચના કરી હતી, સૂર્ય વિશ્વમાં પ્રથમ વખત ઉગ્યો હતો, તેથી જ ગુડી પડવાને વિશ્વનો પ્રથમ દિવસ પણ કહેવામાં આવે છે। ચૈત્રી નવરાત્રિ પણ આ દિવસથી શરૂ થાય છે।
એવું માનવામાં આવે છે કે ત્રેતા યુગમાં આ દિવસે ભગવાન શ્રી રામે બાલીનો વધ કરીને લોકોને તેના ત્રાસમાંથી મુક્ત કરાવ્યા હતા. આ ખુશીમાં લોકોએ ઉજવણી કરી હતી અને રંગોળી બનાવી વિજય ધ્વજ લહેરાવ્યો હતો. આ વિજય ધ્વજને ગુડી કહેવામાં આવે છે. ચૈત્ર સુદ પડવાએ મરાઠી સમાજનો નવ વર્ષનો પ્રથમ દિવસ છે. તેની પાછળ એવી દંતકથા પ્રચલિત છે કે પ્રભુ શ્રી રામચંદ્ર ભગવાન 14 વર્ષનો વનવાસ ભોગવી લંકાપતિ રાવણનો વધ કરી વિજય થઈ જે દિવસે અયોધ્યા પાછા ફર્યા તે દિવસને ચૈત્ર સુદ પડવાનો દિવસ હતો. આ દિવસે અયોધ્યાના લોકોએ ઘેર ઘેર ગુડી તોરણો ઊભા કરી ભગવાન શ્રીરામના પાછા ફરવાનો આનંદ વ્યક્ત કર્યો હતો. ત્યારથી ગુડી પડવાનો આ તહેવાર દર વર્ષે ઉજવવામાં આવે છે. ગુડી પડવાને વર્ષ પ્રતિપદા તરીકે પણ ઓળખવામાં આવે છે. મહારાષ્ટ્રમાં આ દિવસે ઘરના આંગણામાં 5 પાંડવોની પ્રતિકૃતિ તૈયાર કરી તેની આસપાસ સુંદર રંગોળી કરવામાં આવે છે. ગામડાઓમાં આંગણામાં ગાયના છાણથી લીપીને તેના પર રંગોળી તૈયાર કરવામાં આવે છે. આ જગ્યાએ ગુડી ઊભી કરવામાં આવે છે. ગુડીની 16 ઉપચારે પૂજા કરવામાં આવે છે. ગુડી ઊભા કરતા પહેલા લાકડીને તેલ લગાવીને ચોખ્ખા પાણીથી ધોવામાં આવે છે. ત્યારબાદ તેને હળદર કંકુ ચડાવવામાં આવે છે. ગુડી માટે પિત્તળનો કે ચાંદીનો લોટો, કડવા લીમડાની ડાળી, હારડા, નાનું કપડું, સાલ, ફૂલનો હાર વગેરે સામગ્રી લેવામાં આવે છે. લાકડીના છેડે નાના રંગીન કપડાને ફીટ બાંધી તેના પર લોટો ઊંધો મૂકવામાં આવે છે. આ ઊંધા લગાવેલા લોટામાં કડવા લીમડાની ડાળી લગાવીને હારડાનો હાર પહેરાવવામાં આવે છે. લાકડી પર સાડી જે રીતે પહેરાય તે રીતે લાકડીને સાડી પહેરાવાય છે. ઘરના આગળના ભાગમાં રસ્તા પરથી સરળતાથી જોઈ શકાય તે રીતે ગુડીને બાંધવામાં આવે છે. આ ગુડીને ભગવાન શ્રીરામના સ્વાગત માટે શુભ ધ્વજના પ્રતિકરૂપ ગણવામાં આવે છે. ગુડી ઊભી કર્યા પછી તેના પર હળદર કંકુ ચડાવવામાં આવે છે. ઘરના પ્રવેશદ્વાર પર આંબાની ડાળી અને તેના તોરણ લગાવવામાં આવે છે. નવા વર્ષના પંચાંગની પૂજા પણ કરવામાં આવે છે. ગુડી પડવાના દિવસની શરૂઆત કડવા લીમડાના પાન ખાવાથી કરવામાં આવે છે. ગુડી પડવાના અવસરે પૂરણપોળીની ખાસ વાનગી તૈયાર કરવામાં આવે છે. આ દિવસે નાના બાળકો પાસે શાળામાં પાટી પૂજન કરવામાં આવે છે. પાટી પર સૂર્યચંદ્ર અને સરસ્વતી માતા દોરી પાટીની એટલે કે વિદ્યાની દેવીમાં સરસ્વતીની પૂજા કરવામાં આવે છે. ભરૂચમાં વસતા મરાઠી સમાજ દ્વારા પણ ઘેર ઘેર ગુડી બનાવીને તેની પૂજા અર્ચના કરવામાં આવી હતી. આજે કે દિન સે હમારે નયે સાલ કી શરૂઆત હોતી હૈ ઉસ નયે સાલ કી નયે સાલ કે આગમન મેં ઉનકે સ્વાગત કે નયે સાલ કે સ્વાગત કે લિયે ગુડી ફહરાયા જાતા હૈ ઉસકે પીછે ઓર ભી બહોત સારી કહાનિયાં હૈ ઉસમેં સે હી એક કહાની હૈ જીકી સતયુગ મેં યાને કી જબ રામાયણ કાલ મેં માતા સીતા કા રાવણ ને હરણ કિયા થા તો ઉનકી શોધ મેં જબ રામ પ્રભુ લંકા ચલે ગયે થે તો વહાં પે ઉનકી મુલાકાત સુગ્રીવ સે હુઈ થી ઓર સુગ્રીવ દ્વારા ઉનકો બલિ કે રાજા બલિ કે બારે મેં પતા ચલા થા વહાં પે તબ કે ટાઈમ મેં રાજા બલિ કા શાસન ચલતા થા ઓર પ્રજા ઉનસે બહોત હી ત્રસ્ત થી તો ઉન્હોને ઉસ બલિ કે સાથ યુદ્ધ કરકે વિજય પ્રાપ્ત કિયા થા બલિ કા વધ કિયા થા ઓર ઇસી વિજય કી યે વિજય પતાકા યાની ગુડી ઉભારને કી પ્રથા શરૂ હુઈ. ગુડી પાડવા, ગુડી કા મતલબ હોતા હૈ વિજય ઓર પાડવા કા મતલબ હોતા હૈ ચૈત્ર શુક્લ પક્ષ કા પહેલા દિન. તો આજે યે ગુડી ઉભારને કી પ્રથા શરૂ હુઈ. દૂસરી એક બાત જો હૈ હમારે શ્રી ભાસ્કરાચાર્યજી ઉન્હોને આજી કે દિન પંચાંગ લિખા થા ચૈત્ર માસ સે લેકે ફાલ્ગુન માસ તક કે મહિનો કા આરંભ કિયા. સૂર્યોદય સે લેકે સૂર્યાસ્ત તક દિન રાત દિન મહિને ઓર વર્ષ કા પ્રારંભ કિયા થા વો આજી કે દિન સે હુઆ થા. યહાં પે જો ગુડી મેં યે જો સાખર ગાંઠી જિસકો હમ બોલતે હૈ મરાઠી મેં યાની કે ઉસકો ચીની કી યે માલા હૈ ઇસકે પીછે લગાને કી કુછ મહત્વ હૈ. ફિર યે જો હૈ યહાં પે નીમ કે પત્તે ઉસકા ભી મહત્વ હૈ. નીમ કે પત્તા હૈ, પત્તો કા મહત્વ યે હૈ કે હમારે જીવન કી જો કડવાહટ હૈ વો દૂર હો જાય. ઓર યે જો ચીની કી માલા હૈ ઉસકે પીછે કા યે તાત્પર્ય હૈ કે હમારે આને વાલે જીવન મેં મીઠાસ આયે. અંગલેશાના પૌરાણિક રામકુંડ તીર્થધામ ખાતે શ્રી રામચરિત માનસ કથાનો પ્રારંભ થયો છે. કથાના પ્રારંભ અગાઉ પોથીયાત્રા કાઢવામાં આવી હતી. વાદ્ય ગાતે ભજન કીર્તન સાથે નીકળેલી પોથીયાત્રા રામકુંડ ખાતે આવી પહોંચી હતી અને વક્તા બાલસંત પ્રિયાંશુજી મહારાજે કથાનો પ્રારંભ કર્યો હતો. હિન્દુ ધર્મ દ્રષ્ટિમાં શ્રદ્ધા, ભક્તિ, સાકાર, નિરાકાર, લૌકિક, અલૌકિક જ્ઞાન સંગમથી સનાતન સંસ્કૃતિ જળવાઈ રહી છે ત્યારે તેના જતન અને સંવર્ધન માટે ધર્મભાવનાથી પ્રેરાઈને શ્રી સીતારામજી તથા હસમુખ હનુમાનજીની અસીમ કૃપાથી પરમ પૂજ્ય ત્યાગીજી મહારાજ, પરમ પૂજ્ય રામાનંદાસજીના આશીર્વાદથી અંકલેશ્વરના પૌરાણિક તીર્થધામ રામકુંડના પટાંગણ ખાતે શ્રી રામચરિત માનસ કથાનો ચૈત્રી નવરાત્રિના પ્રથમ દિવસે પ્રારંભ કર્યો છે. કથાના પ્રારંભ પૂર્વે પોથીયાત્રા નીકળી હતી જેમાં રામકુંડના મહંત ગંગાદાસજી બાપુ અને કથાકાર પ્રિયાંશુજી મહારાજ સહિત સંતો અને મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. ભજન કીર્તન સાથે નીકળેલી પોથીયાત્રા વિવિધ વિસ્તારોમાં ફરી રામકુંડ કથાસ્થળે પહોંચી હતી. ત્યારબાદ વક્તા શ્રી બાલસંત શ્રી પ્રિયાંશુજી મહારાજે કથાનો પ્રારંભ કર્યો હતો. 9 દિવસ ચાલનારી કથામાં દરેક દિવસે અલગ અલગ પ્રસંગોની ઉજવણી કરવામાં આવશે તથા તારીખ 23 માર્ચના રોજ સુરીલી સંતવાણી અંતર્ગત લોકડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે.
શિયારામ આજે ચૈત્ર નવરાત્રનું પહેલું મોરતું અને શ્રી રામચરિત માનસ કથા રામકુંડ તીર્થ ઉપર શુભારંભ થયેલો છે ત્યારે 64મું આ વાર્ષિક મહોત્સવ રામકુંડ ઉપર 64 વર્ષથી આ કથા થઈ રહી છે. પ્રતિ વર્ષ ચૈત્ર નવરાત્રમાં તો આજે પહેલું મોરતું અને વ્યાસા સ્થાને મારે પ્રિયાંશુ મહારાજ કથા કરી રહ્યા છે ત્યારે હું રામકુંડ તરફથી રામકુંડના ભક્તો તરફથી હું સર્વે ભક્તોને જાહેર આમંત્રણ આપું છું કે આપ પધારો અને શ્રી રામચરિત માનસ સાંભળીને અને આપણું જીવન ધન્ય કરો. પધારો શ્રી રામકુંડ તીર્થધામ તારીખ 22 થી 30 સુધી આ ચરિત્ર રામચરિત માનસ કથા ચાલુ રહેશે. આપ પધારો સર્વે ભાઈઓ બહેનો. જય શ્રી રામ. આજથી ભરૂચ તાલુકાના ચાવજ ગામે કથાનો પ્રારંભ થયો હતો, જેને લઈ બપોરે 12 વાગે પોઠયાત્રા ચાવજના ખોડિયારનગરથી નીકળી બસ સ્ટોપ પાસે કથાસ્થળ પર પહોંચી હતી, જેમાં ખૂબ મોટી સંખ્યામાં સાધુ સંતો જોડાયા હતા. ભરૂચમાં પહેલીવાર યોજાનાર જિજ્ઞેશદાદાની ભાગવત કથામાં હજારોની સંખ્યામાં લોકો પોથયાત્રામાં જોડાયા હતા. ભરૂચની પાવન સલીલામાં નર્મદા નદીના કિનારે વસેલા ચાવજ ગામ ખાતે તારીખ 22 માર્ચથી 28 માર્ચ સુધી શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું ભવ્ય આયોજન મેર પરિવારના તોગાભાઈ નાથાભાઈ ભરવાડ અને વાનુભાઈ તોગાભાઈ ભરવાડ, જીવનભાઈ ભરવાડ અને કિશનભાઈ ભરવાડ દ્વારા કથાનું ભવ્ય આયોજન કરાયું છે, જે કથાનો આજથી પ્રારંભ થયો છે. વ્યાસપીઠ પરથી કથાનું સુંદર રસપાન જિજ્ઞેશદાદા કરાવી રહ્યા છે. કથાના પાવનકારી પ્રસંગોમાં આજે તારીખ 22 માર્ચથી કથાના પ્રારંભ સાથે બપોરના પોઠયાત્રાનું તેમજ સંતોનું સામૈયું યોજાયું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં માલધારી સમાજના સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા અને બપોરે 3 કલાકથી 7 કલાક સુધી ચાલનારી કથા જ્ઞાનયજ્ઞમાં નરસિંહ પ્રાગટ્ય, વામન, શ્રીરામ અને શ્રીકૃષ્ણ જન્મોત્સવ, ગોવર્ધન લીલા, કૃષ્ણ સુલક્ષ્મી વિવાહ અને છેલ્લા દિવસે સુદામા ચરિત્ર સાથે કથાનું સમાપન થશે. આ કથામાં તારીખ 24 માર્ચે રાત્રે 9 કલાકે બિરજુ બારોટ અને પોપટભાઈ માલધારી દ્વારા લોકડાયરો અને લોકગીતોની રમઝટ બોલાવશે, જ્યારે 27 માર્ચે રાત્રે 9 કલાકે કલાકારો રશ્મિતાબેન રબારી અને પરેશદાન ગઢવી તેઓનો કાર્યક્રમ રજૂ કરશે. અંકલેશ્વર વાલિયા રોડને અડીને આવેલ ગોલ્ડન સ્ક્વેર કોમ્પ્લેક્સ પાસે એક કારના ચાલકે બાઇક સવાર યુવાનને અડફેટમાં લઈ અકસ્માત સર્જ્યો હતો, જેમાં યુવાનનું ગંભીર ઇજાઓના પગલે કરુણ મોત નિપજ્યું હતું. પ્રાપ્ત પોલીસ સૂત્રે માહિતી અનુસાર અંકલેશ્વર ભડકોદરા ગામ ખાતેની શિવ કોલોનીમાં રહેતો કૈલાસ દવે ઉંમરે 24 નાવો તારીખ 21મીની રાતે પોતાની બાઇક લઈને ભરૂચથી પોતાના ઘરે પરત જઈ રહ્યો હતો, જો કે પોતાના ઘરથી ટૂંકા અંતરમાં તેને કાળ ભરખી ગયો હતો. અંકલેશ્વર વાલિયા રોડ ગોલ્ડન સ્ક્વેર કોમ્પ્લેક્સ પાસેથી કૈલાસ બાઇક લઈને પસાર થઈ રહ્યો હતો. તે સમયે સામેથી આવતી એક કાર નંબર GJ01HJ5920ના ચાલકે કૈલાસની બાઇકને અડફેટમાં લઈને ગમખ્વાર અકસ્માત સર્જ્યો હતો. સર્જાયેલા અકસ્માતમાં કૈલાસ દવેની માથા સહિતના શરીરના અલગ અલગ ભાગે ઇજાઓ પહોંચતા તેનું કરુણ મોત નિપજ્યું હતું, જ્યારે કાર ચાલક અકસ્માત સર્જીને સ્થળ પર જ કાર મૂકીને ફરાર થઈ ગયો હતો. બનાવ અંગે મૃતક કૈલેશના પિતા પ્રકાશચંદ્ર દવે GIDC પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી. પોલીસે તેઓની ફરિયાદના આધારે કાર ચાલકની ધરપકડ માટેના ચક્રો ગતિમાન કરી વધુ તપાસ શરૂ કરી હતી. નબીપુર ગામના મુખ્ય પ્રવેશદ્વાર ખુલ્લો મુકાયો હતો. ભરૂચ જિલ્લાના નબીપુર ગામના નેશનલ હાઈવે નંબર 48 પર કવિઠા ચોકડી પર આવેલ ગામના મુખ્ય પ્રવેશદ્વાર ઉપર ગામના NRI દાનવીર તથા ગામના દાનવીરો દ્વારા ગેટનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેનું કામ સંપૂર્ણ થતાં આ ગેટ ગામની પ્રજા માટે ગતરોજ ખુલ્લો મુકાયો હતો, જેમાં NRI દાનવીર ઇકબાલભાઈ પટેલ, નબીપુર ગામના દાનવીરો હાફેઝી મોહમ્મદભાઈ ડેમા તથા અયુબભાઈ નુનિયા તેમજ ઇસ્માઇલભાઈ બોરસદવાળાનું ગામના ડેપ્યુટી સરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો અને ગામના આગેવાને ફૂલહારથી સન્માન કર્યું હતું. આ પ્રવેશદ્વાર ઉપર ગામના દાનવીર ઇબ્રાહીમભાઈ બોરિયાવાળા ઉર્ફે ભીખા માસ્ટર તરફથી ડિજિટલ સ્વાગત બોર્ડ અને LED લાઇટો અર્પણ કરાઈ હતી. આ પ્રસંગે ડેપ્યુટી સરપંચે ગ્રામ પંચાયત અને ગ્રામજનો વતી તમામ દાનવીરોનો આભાર વ્યક્ત કર્યો હતો. નદીપુર ગામના વિકાસના કામોમાં સહભાગી થઈને ગામના મુખ્ય દ્વાર ઉપર જે ગેટ બનાવેલ છે તેમાં નબીપુરના રહેવાસીઓ UKમાં વસતા ઇકબાલભાઈ ઇસ્માઇલ પટેલ, હાફેજી મોહમ્મદ ડેમા, અયુબભાઈ નુનિયા દ્વારા તેઓના સહકારથી આજે નબીપુર ગામને જે ગેટ બનાવી આપેલ છે એ ગેટનું નબીપુર ગામની પ્રજાને આજે ગામના ઇકબાલ ઇસ્માઇલ પટેલ તેમજ હાફેજી મોહમ્મદ ડેમા, અયુબ ઇસ્માઇલ નુનિયા અને કોન્ટ્રાક્ટર એવા યુસુફભાઈ બોરસદવાલા તેઓનો નબીપુર પંચાયત ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે અને આશા રાખે છે કે આવનારા સમયમાં ગામના વિકાસને એક પ્રગતિના પંથે લઈ જવા માટે આવી જ રીતે ગ્રામજનો NRI ભાઈઓ સહકાર આપતા રહેશે. તે બદલ અમે નબીપુર ગ્રામ પંચાયત વતી તમામ ગ્રામજનોનો અને તમામ ભાઈઓનો જે લોકો દાનવીરોએ જે દાન કરેલું છે અને આ મુખ્ય દ્વાર બનાવેલ આપેલ છે તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. થેન્ક યુ.
માંગરોળ તાલુકાની પ્રાથમિક શાળા નાની નારોલીના કેન્દ્ર શિક્ષક આચાર્ય અને માંગરોળ તાલુકા પ્રાથમિક શિક્ષક મહાસંઘના મહામંત્રી તથા ટીચર સોસાયટી માંગરોળના ઉપપ્રમુખ મનહરભાઈ માવજીભાઈ પરમાર વયમર્યાદાના કારણે 38 વર્ષની નોકરી કરી નિવૃત્ત થયા છે, જેઓનો ઋણ સ્વીકાર વિદાય સમારોહ માંગરોળના ધારાસભ્ય અને માજી કેબિનેટ મંત્રી ગણપતસિંહ વસાવાના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો, જેમાં સુરત જિલ્લા પંચાયતના સદસ્ય અફઝલખાન પઠાણ, માંગરોળ તાલુકા પંચાયતના પ્રમુખ ચંદનબેન ગામિત, દીપકભાઈ વસાવા, અનિલભાઈ શાહ, દિલીપસિંહ રાઠોડ, સુરેન્દ્રસિંહ ખેર, ઇદ્રીસભાઈ મલેક, હર્ષદભાઈ ચૌધરી, મહેબૂબભાઈ મલેક, દીપકભાઈ, જગદીશભાઈ, ગામના સરપંચ રૂપસિંહભાઈ વસાવા, અબુબકર તરકી, સબ્બીરભાઈ સભ્ય અને અન્ય મહેમાનો તેમજ ગામના આગેવાનો અને તાલુકા પંચાયતના સભ્યો તેમજ જિલ્લા પંચાયતના સભ્યો અને શિક્ષકો આ પ્રસંગે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા કરાઈ હતી. આ પ્રસંગે શાબ્દિક સ્વાગત અયુબખાન પઠાણે કર્યું હતું. આ પ્રસંગે ગણપતસિંહ વસાવા તેમજ અન્ય મહેમાનો દ્વારા નિવૃત્ત થનાર મનહરભાઈને સાલ ઉડાડી મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. ગામમાં વધુ ભણેલી દીકરીઓનું ગણપતસિંહ વસાવાના હસ્તે સન્માન કરાયું હતું. ગણપતસિંહ વસાવાએ મનહરભાઈની આ શાળામાં 38 વર્ષની નોકરીની સેવાને બિરદાવી હતી તેમજ જણાવ્યું હતું કે મનહરભાઈ શિક્ષકમાંથી વિદાય થાય છે, પરંતુ સમાજની જવાબદારીમાં ચાલુ રહેવાનું છે. દિલીપસિંહ રાઠોડે પણ પ્રસંગને અનુરૂપ વાત કરી હતી. નિવૃત્ત થનાર મનહરભાઈએ પોતાના નોકરીના સમયને યાદ કર્યો હતો, જ્યારે સમગ્ર કાર્યક્રમનું સંચાલન મોહનસિંહ ખેરે કર્યું હતું. અન્ય શિક્ષકો સ્ટાફ દ્વારા પણ મનહરભાઈને સ્મૃતિ ભેટ અર્પણ કરાઈ હતી. અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચ જીએડીસીમાં આવેલ નર્મદા પેકેજિંગ પ્લાસ્ટિક કંપનીમાં ભીષણ આગ. આશરે 8 કલાક કરતા વધુ સમય બાદ આગ કાબૂમાં આવી. અંકલેશ્વરની ESIC હોસ્પિટલમાં 2 ICU વોર્ડનું ઉદ્ઘાટન કરાયું. કામદાર રાજ્ય વીમા નિગમની હોસ્પિટલમાં 2 અદ્યતન ICU વોર્ડને ખુલ્લો મુકાયો. ESIC ઝોનલ મેડિકલ કમિશનર ડોક્ટર CC ખાખાના હસ્તે ઉદઘાટન કરાયું. ભરૂચ અંકલેશ્વરમાં વસતા મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા ગુડી પડવાની શ્રદ્ધાભેર ઉજવણી કરાઈ. મહારાષ્ટ્રીયન મહિલાઓ દ્વારા પરંપરાગત રીતે ગુડી બનાવી પૂજા અર્ચના કરી. મહિલાઓએ ઘર આંગણે ચૂલા પર પરંપરાગત રીતે પૂરણપોળી બનાવી. અંકલેશ્વરની એશિયન પેન્ટ કંપનીએ નવા પ્લાન્ટ માટે સ્ટોર કરેલ રૂપિયા 17.56 લાખના સામાનની ચોરી. તસ્કરો ગ્લેનમાર્ક કંપની સામે પ્લોટમાંથી કેબલ, ડ્રમ, લોડ માઉન્ટની ચોરી કરી ગયા. ગાર્ડ દ્વારા કંપની મેનેજરને જાણ કરાતા સ્થળ તપાસ કરી GIDC પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. તો આ હતા આજના સિટી ન્યૂઝ. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.